રાજ્યમાં ચોમાસું શરૂ થવાના આરે છે ત્યારે મહાપાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરી દેવામાં આવી છે, જે અંતર્ગત આજે રાજકોટની આજીવિકા એવી આજી નદીના શુદ્ધિકરણનું કામ કરવામાં આવી રહ્યું છે। ત્યારે રાજકોટ મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા આજી નદીના પટમાં આવેલ વોર્ડ નંબર 15 જંગલેશ્વર વિસ્તારના 180થી વધુ મિલકતોને ખાલી કરવા નોટિસ મોકલવામાં આવી છે। આ તકે રાજકોટના મેયર ડૉક્ટર પ્રદીપ દવે જણાવ્યું હતું કે ચોમાસા દરમિયાન આજી નદીના વહેણમાં આવનાર મિલકતોને નોટિસ આપવામાં આવી છે, તેમજ સલામત સ્થળોએ જતા રહેવા પણ કહી દેવામાં આવ્યું છે। આજી નદીના શુદ્ધિકરણ માટે મનપા દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે। ખાસ કરીને આજી નદી એટલે કે નદી તટમાં જે મકાનો બનેલા છે, સ્વાભાવિક છે નદીનો પ્રવાહ છે એ જ્યારે આવતો હોય ને એની વચ્ચેના જે બાંધકામો છે, ચોમાસામાં વરસાદમાં એ લોકોને પણ અમારે વારંવાર શિફ્ટ કરવા પડે છે, એમનું પણ જાનનું જોખમ રહેલું છે। સાથે જ ત્યાં જે આ મકાનો છે એ જોખમી સ્થિતિમાં પણ રહેતા હોય છે અને ગેરકાયદેસર રીતે કે નદીનો જે મુખ્ય 70 મીટરની ત્રિજ્યા છે એની અંદર જે બાંધકામો થયેલા છે, આ અગાઉ પણ 35 બાંધકામો છે એ જે ગટર એટલે કે ગંદા પાણીના નિકાલ માટેની જે પાઇપલાઇન નાખવાની જે યોજના છે એને અનુસંધાને 35 મકાનો અંદર તટમાં જે હતા એ દૂર કરેલા હતા। આજે 180 પ્રોપર્ટી કે જે નદી તટમાં ક્યાંક ઓરડીઓ, આ સિવાય અમુક કાચા પાકા મકાનો જે છે જે સંપૂર્ણ ગેરકાયદેસર રીતે છે કે જે નદીની તટમાં જ બનેલા છે, તો આવા તમામ લોકોને નોટિસો આપેલી છે અને એક નિશ્ચિત સમય આપેલો છે। જો એ સમય દરમિયાન એ લોકો દૂર નહીં કરે તો કોર્પોરેશન દ્વારા છે એ ચોક્કસ ડિમોલેશન કરવામાં આવશે ને આ પ્રકારની જેટલી પ્રોપર્ટી છે એ તમામ દબાણો છે એ કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવનાર છે।